સુરતમાં એક ચોંકાવનારો બનાવ બન્યો છે. 35 વર્ષીય પ્રેમિકા પર તેના પ્રેમીના માતા પિતાએ અન્ય બે શખ્સો દ્વારા બળાત્કાર કરાવતા ચકચાર મચી ગઈ છે. પુત્રને પ્રેમિકાના ચુંગાલમાંથી છોડાવવા માટે આ પગલું ભર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ અંગે પોલીસે બે શખ્સો અર્જુન ભગવાનજી સરવૈયા અને મનીષ અશોક અંજાર અને પ્રેમીના માતા પ્રેમીલા બહેન અને પિતા દલસુખભાઈની ધરપકડ કરી છે. આ અંગે સુરત પોલીસ સ્ટેશનના પીઆઈ સોનારાએ તપાસ અંગે વિગત આપી હતી. એ બાબતે એમને સમજાવવા માટે લઈ ગયેલા, પરંતુ ત્યાં જઈને એને સમજાવ્યાના બદલે માર મારેલો પટ્ટા વડે તેમજ દંડા વડે. અને દલસુખભાઈ એમના ભત્રીજા મનીષ તેમજ એના મિત્ર અર્જુનને ઘેર ફોન કરી બોલાવી અને બંનેને માર ખવડાવી, ભોગ બંધારણને માર પણ મારેલો અને એની પર બળાત્કાર કરાવડાયેલો. ભોગ બંધારણના કહેવા મુજબ અને એમના બંધારણના મેડિકલ તપાસની પણ કરાવેલી. તે લોકોને આ ગુનાના કામે ચારે ચાર આરોપીઓ અર્જુન મનીષ દલસુખભાઈ તેમજ તેમની પત્ની પ્રેમી બેનને જે તે વખતે એરેસ્ટ કરેલા અને ગઈકાલે તેઓના કોર્ટમાં રજૂ કરી અને દિન 3ના રિમાન્ડ પણ અમે મેળવેલા છે અને તપાસ ચાલુ છે. બળાત્કારનો ભોગ બનેલી મહિલાએ સુરતના કટાર પોલીસ સ્ટેશનમાં અર્જુન મનીષ અને પંકજના માતા પિતા સામે ફરિયાદ નોંધાવી છે. ઓનલાઈન સુરત.